હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ લિટરસી ગુરુ. લાસ્ટ લેક્ચરમાં આપણે વર્કિંગ રૂલ જોયા હતા. હવે એ વર્કિંગ રૂલ છે એ એક્ઝામ્પલમાં આપણે કેમ એપ્લાય કરશું એના આપણે આજે 6 એક્ઝામ્પલ જોશું. તો જો ડિફરન્શિએશનમાં હંમેશા કોઈથી તમને કહેશે નહીં કે કયા રૂલ્સથી તમારે ડિફરન્શિએશન કરવાનું છે. તમને ખાલી એટલું જ કીધું હશે કે x ની રિસ્પેક્ટમાં ડિફરન્શિએશન કરો અથવા કીધું હશે સોલ્વ ધી એક્ઝામ્પલ. ઓકે, તો હંમેશા આપણે જ્યારે ડિફરન્શિએશન જોતા હોય તે જોઈને જ ખબર પડી જવી જોઈએ કે કેવી રીતે આપણે એને સોલ્યુશન આપશું. જો ફર્સ્ટ અને 2 છે દેખાય છે વચ્ચે પ્લસ ની સાઇન છે, પ્લસ ઓર માઈનસ ની સાઇન છે, તો ફર્સ્ટ વર્કિંગ રૂલ થી થશે. થર્ડ અને ફોર્થ છે એમાં દેખાય છે વચ્ચે મલ્ટીપ્લિકેશન છે તો મલ્ટીપ્લિકેશન વાળો રૂલ લાગશે. અને લાસ્ટ બે છે એ ડિવિઝન વાળા રૂલમાં છે. તો ફર્સ્ટ એક્ઝામ્પલ થી આપણે સ્ટાર્ટ કરશું. આપણે જોયું તો લાસ્ટ લેક્ચરમાં કે d/dx એ પ્લસ ઓર માઈનસ b હતો. તો શું થતું હતું, બેયને આપણે સેપરેટલી ડિફરન્શિએશન આપી દીધા હતા કે d/dx a પ્લસ ઓર માઈનસ d/dx b. એવી જ રીતે જે બે વર્કિંગ રૂલ છે બરાબર, એ જ રીતે આ બેની અંદર આપણે એપ્લાય કરશું. તો એની અંદર ફર્સ્ટ એક્ઝામ્પલ છે આપણી પાસે શું છે તો કે y x³ + 3x² + 5x - 4. ઓકે, અને આમાં તમને કીધું હશે કે x ની રિસ્પેક્ટમાં તમારે ડિફરન્શિએશન કરવાનું છે. તો ફર્સ્ટ આપણે બધાયને કોની રિસ્પેક્ટમાં ડિફરન્શિએશન આપશું, x ને. શું કામ તો કે પ્લસ ઓર માઈનસ નો રૂલ છે. પ્લસ ઓર માઈનસ નો રૂલ હોય તો શું હોય તો કે બધાયને સેપરેટલી આપણે ડિફરન્શિએશન આપી દઈએ છીએ. તો શું થશે તો કે dy/dx = differentiation of x³ plus differentiation of 3x² plus differentiation of 5x minus differentiation of 4. હવે x³ નું ડિફરન્શિએશન શું થશે તો કે એક પાવર આગળ આવશે એટલે કે 3 આગળ આવશે અને એક એની અંદરથી માઈનસ થશે એટલે કે 3x² પ્લસ હંમેશા યાદ રાખજો જો કોન્સ્ટન્ટ છે એ કોઈ ડિફરન્શિએશન ની સાથે હોય, જાણે કે x ની સાથે છે, તો એ ડિફરન્શિએશન ની બહાર આવી જાય, એને ડિફરન્શિએશન લાગુ પડે નહીં. અને x² નું શું થઈ જશે તો કે 2x એઝ ઇટ ઇઝ, અહીંયા પણ એમ જ થશે 5 બરાબર. અને x નું શું થઈ જશે તો કે 1, પણ અહીંયા એકલો કોન્સ્ટન્ટ છે તો એનો આન્સર શું થઈ જશે 0. તો આનો આન્સર શું આવ્યો તો કે 3x² + 6x + 5. ઓકે, સમજાઈ ગયું. સેકન્ડ સેમ ટુ સેમ એમ જ કરવાનો છે. શું આપી છે આપણે ક્વેશ્ચન શું આપ્યો છે તો કે y = e⁻x + sin x - a⁻x. ઓકે, તો x ની રિસ્પેક્ટમાં ડિફરન્શિએશન આપશું તો શું થશે dy/dx = differentiation of e⁻x plus differentiation of sin x minus differentiation of a⁻x. e⁻x નું એઝ ઇટ ઇઝ જ રહેશે e⁻x. sin x નું ડિફરન્શિએશન શું થઈ જશે તો કે cos x. અને a⁻x નું શું થઈ જશે તો કે a⁻x * log a. હતું સાવ સિમ્પલ. બસ આવી જ રીતે પૂછાય છે, સાવ સિમ્પલ હોય છે બરાબર છે. એના પછી આવશે મલ્ટીપ્લિકેશન નો રૂલ. જો હંમેશા પહેલા છે ને વર્કિંગ રૂલ લખી લેવાય, કારણ કે એના ઉપરથી આપણે આઈડિયા આવે કે કેવી રીતે કરવાનું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે પ્લસ ઓર માઈનસ ના જોઈ લીધા. હવે આપણે કોના જોશું તો કે મલ્ટીપ્લિકેશન ના. એટલે શું થઈ જશે a * b. તો આનો વર્કિંગ રૂલ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયો તો શું છે મલ્ટીપ્લિકેશન નો તો કે a as it is differentiation of b plus b as it is and differentiation of a. સાવ સિમ્પલ છે. હવે એનો ફર્સ્ટ એક્ઝામ્પલ આપણે જોશું. શું આપ્યું છે આપણે y = √x * cos x. ઓકે, આને a કન્સિડર કરી લ્યો અને આને કન્સિડર કરી લ્યો b. તો આપણે જો આનું ડિફરન્શિએશન કરશું તો શું થશે તો કે a as it is, અહીંયા a એટલે √x as it is differentiation of cos x plus cos x as it is and differentiation of √x. ઓકે,
તો રૂટ એક્સ એઝ ઇટ ઇઝ, cos x નું શું થઈ જશે તો કે માઇનસ sin x પ્લસ cos x એઝ ઇટ ઇઝ, અને રૂટ એક્સ નું શું થશે તો કે 1/2 રૂટ એક્સ. ઓકે બરાબર, તો આ શું થઈ ગયું માઇનસ રૂટ એક્સ ઇન્ટુ sin x પ્લસ આ શું થઈ જશે તો કે cos x ડિવાઇડ બાય 2 રૂટ x. હવે આપણે આનો એલસીએમ લઈએ તો એલસીએમ શું આવશે, એટલે કે લસા શું આવશે તો કે 2 રૂટ x. આની પાસે 2 રૂટ x નહોતા તો આને આપણે 2 રૂટ x આપવા પડશે, તો માઈનસ શું થઈ જશે આ માઈનસ 2 રૂટ x ઇન્ટુ રૂટ x ઇન્ટુ sin x પ્લસ cos x. આ રૂટ x શું થઈ જશે તો કે x, એટલે 2x ઇન્ટુ sin x પ્લસ cos x ડિવાઇડ બાય 2 અંડર રૂટ x. છે સાવ એઝ ઇટ ઇઝ, બરાબર, સાવ સિમ્પલ છે, કોઈ જ નથી. જો આ તમને રૂલ આવડી જાય તો અહીંયા સુધી જ ડિફરન્શિએશન છે, બરાબર. પછી તો તમે નોર્મલ જે સિમ્પ્લિફિકેશન આપો છો એ જ છે. ઓકે, એવી જ રીતે એક હોમવર્કમાં તમે કરશો તમારી રીતે, આ સાવ ઈઝી છે. કોઈ ડાઉટ આવે તો કોમેન્ટ કરજો. એના પછી એક આપણે ડિવિઝન વાળો કરશું. હંમેશા જ્યારે એક્ઝામ્પલ કરતા હોય ત્યારે બરાબર વર્કિંગ રૂલ પહેલા લખી લેવો, જેનાથી શું થશે તો કે ભૂલ આપણી ઓછી થશે. d by dx. હવે કયો રૂલ એપ્લાય કરવાનો છે તો કે ડિવિઝન વાળો, તો a ડિવાઇડ બાય b. આપણે કાલે જ યાદ રાખ્યું હતું. ફર્સ્ટ ઓફ ઓલ શું થશે તો કે b નો સ્ક્વેર. b ક્યાં આવશે ઉપર, કોનું ડિફરન્શિએશન થશે a નું, માઈનસ a એઝ ઇટ ઇઝ, ને કોનું ડિફરન્શિએશન તો કે b નું. ઓકે, હવે આપણે ફર્સ્ટ એક્ઝામ્પલ જોશું. શું છે એનો ફર્સ્ટ એક્ઝામ્પલ તો કે y is equal to x² - 1 upon x² + 1. હવે જોજો, આ જે એક્ઝામ્પલ છે ને એમાં એક બે વર્કિંગ રૂલ લાગશે. એક પ્લસ ઓર માઈનસ નો લાગશે અને એક છે ઈ કોનો લાગી જશે તો કે ડિવિઝન નો લાગી જશે. તો ફર્સ્ટ ઓફ ઓલ જ્યારે આપણે ડિવિઝન નો રૂલ આપતા હોય ત્યારે આપણે શું કર્યું છે તો કે ફર્સ્ટ ઓફ ઓલ હંમેશા નીચેનાનો સ્ક્વેર, એટલે x² + 1 ધી હોલ સ્ક્વેર. x² + 1 ક્યાં ચાલી જશે તો કે ઉપર. કોનું ડિફરન્શિએશન તો કે x² - 1 નું, માઈનસ x² - 1 એઝ ઇટ ઇઝ, અને કોનું ડિફરન્શિએશન તો કે x² + 1 નું. હવે અહીંયા x² + 1 એઝ ઇટ ઇઝ. હવે જોજો અહીંયા આપણે કયો રૂલ એપ્લાય કરવાનો છે તો કે પ્લસ ઓર માઈનસ નો, એટલે બેયનું સેપરેટ કરવાનું છે. તો ડાયરેક્ટલી કરવાનું. હવે કોઈ અંદર રૂલ આપવાની જરૂર નથી. x² નું શું થઈ જશે 2x, અને 1 નું શું થઈ જશે તો કે 0, માઈનસ x² - 1 એઝ ઇટ ઇઝ. x² નું શું થઈ જશે તો કે 2x, અને 1 નું શું થઈ જશે તો કે 0 અપોન માં x² + 1 ધી હોલ સ્ક્વેર. તો બચ્યું શું તો કે x² + 1, અહીંથી શું બચશે તો કે 2x - 0 એટલે 2x, માઈનસ x² - 1 ને અહીંયા શું બચશે તો કે 2x અપોન માં x² + 1 ધી હોલ સ્ક્વેર. બેયમાંથી શું નીકળી જશે તો કે 2x છે એ કોમન નીકળી જશે. તો શું બચશે અહીંથી 2x કોમન નીકળી ગયું, તો અહીંથી શું બચશે તો કે x² + 1, અને માઈનસ ની સાઈન અંદર દેશો એટલે શું થઈ જશે તો કે -x² +1 અપોન માં x² + 1 ધી હોલ સ્ક્વેર. આ x² અને x² શું થઈ જશે તો કે ચટ. 1 + 1 શું થશે 2. આ 2 આની સાથે મલ્ટીપ્લિકેશન માં આવશે એટલે કેટલા થઈ જશે તો કે 4x ડિવાઇડ બાય x² + 1 ધી હોલ સ્ક્વેર. સેમ ટુ સેમ એના જેવો જ છે. આ એના કરતા પણ ઈઝી છે, બરાબર. તો આ તમે હોમવર્કમાં કરશો. કોઈ ડાઉટ આવે તો કોમેન્ટ કરજો.